ડભોઈ બોડેલી રોડ ઉપર કપચીના ઢગલાને કારણે અકસ્માતમાં ભોગ બનેલ દંપતી પૈકી મહિલાનું ઘટના સ્થળે જ મોત નિપજ્યું હતું, જ્યારે બાઇક ચાલક યુવકને ઈજાઓ થતા હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયો હતો. કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે વાહન વ્યવહાર કરતા લોકોને અકસ્માતનું જોખમ રહ્યું હોય ત્યારે કપચીના ઢગલા યુદ્ધના ધોરણે દૂર કરવામાં આવે તેવી માંગ પણ ઉઠવા પામી છે. ડભોઈ બોડેલી રોડ ઉપર પંસોલી નજીક રોડના કોન્ટ્રાક્ટર દ્વારા કપચીના ઢગલા રોડ ઉપર ખડકી દેવામાં આવ્યા હોય. રાત્રિના અંધારામાં સામેથી આવતા વાહનો અને રોડની સફેદ પટ્ટીથી અડધો ફૂટ સુધી ખડકી દીધેલા કપચીના ઢગલા અકસ્માતને ખુલ્લું નિમંત્રણ આપી રહ્યા છે. છોટાઉદેપુર કાછેલ ગામનું દંપતી વડોદરા કામરથી મોડી સાંજે બાઇક લઈ નીકળ્યું હતું. તે અરસામાં રાત્રિના અંધારામાં તેમની બાઇક કપચીના ઢગલા સાથે અથડાઈ અને બંને પતિ પત્ની રોડ ઉપર ફંગોળાયા હતા, ત્યારે બનાવમાં રૂનીબેન કરણભાઈ રાઠવા જેઓ ગર્ભવતી હતા માથાના ભાગે ઈજા થતા ઘટના સ્થળ ઉપર તેમનું મોત નિપજ્યું હતું, જ્યારે બાઇક ચાલક કરણભાઈ ધનસિંહભાઈ રાઠવાને માથા તેમજ હાથે ઈજા થતા 108ની મદદથી ડભોઈ રેફરલ હોસ્પિટલ સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. રોડ ઉપર પડેલા કપચીના ઢગલાના કારણે નાના મોટા અકસ્માતને ખુલ્લું નિમંત્રણ મળતું હોય ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા કપચીના ઢગલા યુદ્ધના ધોરણે દૂર કરવામાં આવે તેવી વ્યાપક માંગ ઉઠી છે. વિજય બારોટ, જેડેસ ટીવી, ડભોઈ. મારા રસ્તામાં ચાલતો હતો, કપચીના ઢગલા રોડ પર મૂકેલા છે, એની પર બાઇક ચડી ગઈ અને લપસી ગઈ. ઘટના ક્યાં ઘડી બની? કયું ગામ છે મને નહીં ખબર, રસ્તો બનેલો વચ્ચે. તમે ક્યાં ના છો? છોટાઉદેપુર. ક્યાં જતા હતા? બરોડા. કપચીના જે ઢગલા છે તે રોડની વચ્ચે પાથરેલા છે.